तो आ तरफ जे रीते पाटण थी समाचार मळी रह्या छे के ज्यां राणकी वावमां टिकिट कौभांड मुद्दे फरियाद थई छे, मुख्यमंत्री अने एसीबीमां कौभांड अंगे जागृत नागरिके ऑनलाइन रजूआत करी छे। फरियादीए आक्षेप कर्यो छे कि जूनी टिकिटो पर ऊंचा भावना सिक्का मारी वेचवामां आवती हती। रूपिया 5 ની जूनी टिकिट पर 40 रूपियानो सिक्को मारी वेचाण करातुं हतुं। ऑनलाइन टिकिटनी जग्याए फिजिकल टिकिट वेचाण कराती हती अने सीसीटीवी कैमेरा बंद राखवामां आवता। એટલું જ નહીં, રાણકી વાવ અને સહસ્ત્રલિંગ તળાવનો જૂનો ભંગાર પણ રૂપિયા 3 લાખમાં વેચી દેવાયો છે। તો પાર્કિંગ ટેન્ડરનો સમય પૂર્ણ થવા છતાંય પાર્કિંગ ચાર્જ વસૂલવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે। તો કૌભાંડીઓ સામે હવે યોગ્ય કાર્યવાહીની માંગ ઊભી થઈ છે। સૌથી મોટો મુદ્દો છે ટિકિટ કૌભાંડો। જાગૃત નાગરિકે સીએમ અને એસીબીમાં ફરિયાદ કરી છે અને તે બાદ હવે योग्य कार्यवाही करवामां आवे तेनी राह लोको जोई रह्या छे। जूनी टिकिट पर ऊंचा भावना सिक्का मारी वेचवानो आक्षेप थई रह्यो छे। तमने जणावी दईए के आक्षेप एवो छे कि रूपिया 5 ની जूनी टिकिट पर रूपिया 400 सिक्को मराया होवानी हाल आक्षेप थई रह्यो छे। चर्चा जागी छे टिकिट कौभांडमां संडोवायेला कर्मचारी सामे कार्यवाहीनी मांग थई रही छे। तो वर्ल्ड हेरिटेज राणकी वाव के जेनी अनेको लोको मुलाकात लेता होय छे त्यारे टिकिट कौभांडनो आक्षेप थई रह्यो छे। जागृत नागरिकना ध्यानमां आवता सीएम अने एसीबीमां રજૂઆત કરવામાં આવી છે, કૌભાંડ અંગે ફરિયાદ કરવામાં આવી છે અને કૌભાંડ એ રીતનું કરાયું છે કે જૂની ટિકિટ પર ઊંચા ભાવે સિક્કો મારીને વેચવાનો આરોપ છે। રૂપિયા 5 ની જૂની ટિકિટ પર રૂપિયા 400 સિક્કો મારીને વેચવાનો આરોપ છે। સંવાદદાતા સુનિલ પટેલ વધુ વિગત આપી રહ્યા છે। સુનિલ, પૂરી વિગત। જી, ચોક્કસ કહી શકાય તો જાગૃત જે પર્યટક છે, સુરતથી આવેલા પર્યટકે આ વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ જે પાટણ ખાતે આવેલી છે તેની ટિકિટમાં ક્યાંક ના ક્યાંક ગેરરીતિ થતી હોવાનો ખુલાસો અમદાવાદ એસીબી મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટના જે મુખ્ય અધિકારી છે ત્યાં સુધી આ બાબતે રજૂઆત કરી છે। ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પાટણ માં આવેલી રાણકી વાવ એ વર્લ્ડ હેરિટેજ છે। હાલમાં કહી શકાય તો જે રીતે દિવાળી વેકેશન હતું, દિવાળી વેકેશનમાં ખાસ કરીને દેશ વિદેશ અને રાજ્યમાંથી હજારો લાખો પરયટકો આ મુલાકાતે આવતા છે, પરંતુ તે સમય દરમિયાન જ્યારે ટિકિટ બારી ઉપર કડવો અનુભવ પ્રવાસીને થયો છે, જ્યારે પ્રવાસી ટિકિટ બારી ઉપર ટિકિટ લેવા